આ ભાઈ આ શેનો તાવડો માંડ્યો છે? એ આ ઉકાળો હો. શેનો ઉકાળો છે? આ ખેતીવાડી માટેનો છે. હા ગાય આધારિત જે ખેતી થાય છે ને હા એમાં દવા તરીકે આનો ઉકાળાનો ઉપયોગ થાય, છંટકાવ કરવાનો આવે છે. હા આ શેનો બને ઉકાળો? આ ઉકાળામાં 20 લીટર પાણીમાં છે ને હા અજમા હા અને હળદર, તમાકુ અને હિંગ એટલું નાખી અને આ 20 લીટર પાણીમાં 25 પંપનો ઉકાળો બને. આ 40 લીટર પાણી 40% પાણી છે ને બળવા દેવાનું, એટલું ઉકાળવા દેવાનું. 40% ઓછું થાય ને એટલું ઉકાળવા દેવાનું. ને આ દેવસનભાઈ મધુભાઈ આલગિયા જે છે ને એકલારા, હા એના ઓર્ગેનિક ફાર્મ છે. ઓર્ગેનિક ગાય આધારિત ખેતી કરે છે. એમાં છંટકાવ કરવાનો. શું વાવ્યું છે એને? એમાં બાજરો છે, તલ છે, કપાસ છે, એવું બધું અત્યારે વાવ્યું છે.